હું બ્રિજેશ ધોરણ 9 ના પ્રકરણ 1 ના ભાગ 3 માં તમારું સ્વાગત કરું છું. ગયા ભાગમાં આપણે સમય સંખ્યાઓનું સંખ્યા રેખાઓ પર નિરૂપણ શીખ્યા હતા. √5, √13, √17 તેવી સંખ્યાઓને સંખ્યા રેખા પર કેવી રીતે દર્શાવાય તે આપણે શીખ્યા હતા. આજે આપણે નવો મુદ્દો શરૂ કરીએ. વાસ્તવિક સંખ્યાઓ અને તેની દશાંશ અભિવ્યક્તિ. આપણે ખબર છે દશાંશ અભિવ્યક્તિ મેળવવા માટે આપણે શું કરવું પડે? ભાગાકાર કરવાથી બે પ્રકારની શક્યતાઓ રહેલી છે. એક, કાં તો શેષ શૂન્ય મળે અથવા તો શેષ શૂન્ય ન મળે. જોઈએ આપણે પહેલી સંખ્યા. ભાગાકાર માટે હંમેશા અંશ જે હોય તેને અંદરની સાઈડ લખવામાં આવે અને છેદ જે હોય તેને બહાર. તો અહીંયા લખીશું 10 3 એકાનો ગુણ્યો તો 3 તરી 9. એક શેષ વધી એટલે કે શેષ 0 નથી મળી. વધારાની 0 લેવામાં આવે તો અહીંયાથી આપણે દશાંશ ચિહ્ન મૂકવું પડે. હવે આપણે જેટલા પણ શૂન્ય લેવા હોય તેટલા શૂન્ય લઈ શકીએ. તો અહીંયા 10 3 તરી 9 ફરીથી એક શેષ વધી તો વધારાનો બીજો એક 0 લીધો. 3 તરી 9 એક શેષ વધી તો એક નવો 0 લીધો. ફરીથી 3 તરી 9 એક શેષ વધી એક વધારાનો 0 લીધો. 3 તરી 9. આમ જોતા અનંત સુધી આપણે ભાગાકાર ચાલુ રાખીશું પણ શેષ ક્યારે 0 થશે નહીં. માટે 10/3 નું દશાંશ સ્વરૂપ 3.3333 અપ ટુ પછી 3 જ ટપકા કરવાના. એનો મતલબ કે અનંત સુધી ચાલુ રહે છે તેવું કહેવાય. અને બીજી રીતે લખવું હોય તો 3.33 ની ઉપર ડેશ અથવા 3.3 અને 3 ની ઉપર ટપકું એ રીતે પણ લખી શકાય. આ દશાંશ સ્વરૂપને અનંત આવૃત દશાંશ કહેવાય. કેવું દશાંશ કહેવાય? અનંત આવૃત દશાંશ. બીજી સંખ્યા જોઈએ 5/8. તો તેના માટે હવે આપણે અંદર લખીશું 5 અને બહાર લખીશું 8. 8 કરતા 5 નાના છે માટે ભાગના ચલની શૂન્ય અને હવે વધારાની શૂન્ય લઈશું એટલે અહીંયા આપણે દશાંશ ચિહ્ન મૂકવું પડે. 8 એકાનો ઘડીયો બોલવાનો 50 થી વધે નહીં તો 8 6 48 બે શેષ વધી હજી વધારાની 0 લઈએ તો અહીંયા 20 8 2 16 4 વધ્યા હજી વધારાની 0 લઈએ 40 8 5 40. અહીંયા આગળ શેષ આપણને કેવી મળી? 0 મળી. તો 5/8 એનું દશાંશ સ્વરૂપ કહેવાય 0.625 જે શાંત દશાંશ છે તેમ કહેવાય. નવી સંખ્યા લઈએ 1/7. ફરીથી ઉપરની જે સંખ્યા છે તેને અંદર લખીશું 7 ને બહાર લખીશું. 7 કરતા એક નાના છે માટે ભાગના ચલની શૂન્ય વધારાની શૂન્ય લઈશું તો અહીંયા દશાંશ ચિહ્ન મૂકવું પડે. 7 એકા 7 10 માંથી 7 જાય તો 3 વધે હજી એક એક્સ્ટ્રા 0 લઈશું. આ રીતે જેટલા પણ શૂન્ય હોય એક વખત દશાંશ ચિહ્ન મૂક્યા પછી તમારે જેટલા પણ શૂન્ય લેવા હોય તેટલા લઈ શકાય. તો અહીંયા 30 7 4 28 2 વધ્યા 20 7 2 14 6 વધ્યા 60 7 8 56 4 વધ્યા 40 7 5 35 5 વધ્યા 50 70 49 એક વધ્યા અહીંયા એક વધ્યા. એક થી શરૂઆત કરી હતી હવે ફરીથી 0 લઈશું તો 7 એકા 7 3 શેષ વધશે. આમ કરતા કરતા આખી સંખ્યા ફરીથી પુનરાવર્તિત થશે એટલે કે 1/7 બરાબર 0.142857 પછી ફરીથી 14287 અપ ટુ આવશે. તો આવી સંખ્યાને પણ અનંત પુનરાવર્તિત સંખ્યા જ કહેવાય. પરંતુ આને જો ટૂંકમાં લખવી હોય તો 0.14287 આખાની ઉપર ડેશ અથવા તો 0.14287 પહેલી અને છેલ્લી સંખ્યાના ઉપર ટપકું કરવાનું. એનો મતલબ કે આ જૂથ રિપીટ થાય છે. તો આમાં આપણે બે પ્રકારના દશાંશ સ્વરૂપો જોયા. એક શાંત દશાંશ અને બીજું અનંત આવૃત. તો એના ઉપરથી કહી શકાય કે જે સંખ્યાનું દશાંશ સ્વરૂપ શાંત અથવા
અનંત આવૃત મળે તે સંખ્યા સમય સંખ્યા કહેવાય. હવે અસમય સંખ્યાઓની દશાંશ અભિવ્યક્તિ વિશે વાત કરીએ તો √2 વર્ગમૂળમાં 2 એની દશાંશ અભિવ્યક્તિ આપણે જોઈએ તો એની દશાંશ અભિવ્યક્તિ છે 1.4 ચાલતી જ રહેશે. આમાં એક સરખું જૂથ પુનરાવર્તિત થતું નથી. એવી જ રીતે પાઈની દશાંશ અભિવ્યક્તિ, પાઈ વિશે આપણે જાણીએ છીએ પણ પાઈની દશાંશ અભિવ્યક્તિ છે 3.14353926343862338427338327950. ચિંતા ના કરશો, આ કિંમતો યાદ રાખવાની હોતી નથી. ઓકે, આમાંથી એટલું જ સમજવાનું છે કે ગમે તેટલો મોટો ભાગાકાર કે ગમે તેટલું મોટું મૂલ્ય શોધવામાં આવે પણ એક સરખું જૂથ પુનરાવર્તિત થતું નથી. એટલે આ દશાંશ અભિવ્યક્તિને કેવી દશાંશ અભિવ્યક્તિ કહેવાશે? તો આ બંને દશાંશ અભિવ્યક્તિઓને અનંત અનાવૃત. અનાવૃતનો મતલબ કે અનંત સુધી ચાલે છે પરંતુ એક સરખું જૂથ પુનરાવર્તિત થતું નથી. તો અનંત અનાવૃત દશાંશ સ્વરૂપ છે તેમ કહેવાય. પાઈની કિંમત 3 પોઈન્ટ. આપણે અમુક દાખલાઓ 8મા ધોરણમાં આપણે નળાકાર વિશે ને બધા દાખલાઓ વિશે જ્યારે ભણ્યા હતા પ્રકરણ 11 ની અંદર, ત્યારે આપણે પાઈની કિંમત 22 સપ્તમાંશ લેતા હતા. શું લેતા હતા? પાઈ બરાબર 22 સપ્તમાંશ. અમુક કિસ્સાઓમાં પાઈની કિંમત આપણે 3.14 પણ લેતા હતા કે જે પાઈની 2 દશાંશ સ્થળ સુધીની કિંમત કહેવાય. એ રીતે અગાઉના ધોરણમાં પણ √2 ની કિંમત આપણે 2 દશાંશ સ્થળ સુધી 1.41 લઈ શકીશું અથવા તો લેવાના છીએ. અને √2 બરાબર આ કિંમત કેવી રીતે મળે છે એ આપણે અગાઉના ચેપ્ટરમાં શીખીશું. ત્યારે હું તમને ડિટેલમાં સમજાવીશ કે 2 ની √2 એટલે કે વર્ગમૂળમાં 2 ની કિંમત આ આપણને કેવી રીતે મળે છે. તો આના ઉપરથી આપણે એવું સમજી શક્યા કે જે સંખ્યાનું દશાંશ સ્વરૂપ અનંત અનાવૃત હોય તે સંખ્યાને અસમય સંખ્યા કહે છે. શું કહે છે? અસમય સંખ્યા કહે છે. હવે એક દાખલો જોઈએ કે જો 1/7 બરાબર 0.142857, આપણને ખબર છે હમણાં આપણે ભાગાકાર જ્યારે સૌથી પહેલા દશાંશ અભિવ્યક્તિને સમજાવી ત્યારે 1/7 નો દશાંશ સ્વરૂપ આપણે આ રીતે મેળવ્યું જ હતું. તો કે 1/7 નું દશાંશ સ્વરૂપ આ હોય તો ભાગાકારની લાંબી પ્રક્રિયા કર્યા વગર 2/7, 3/7, 4/7, 5/7 અને 6/7 ની દશાંશ અભિવ્યક્તિ આપણે મેળવવાની છે. ઓકે, જોઈએ આપણે 2/7, 3/7, 4/7, 5/7 અને 6/7 આટલાની દશાંશ અભિવ્યક્તિ આપણે મેળવવી છે. ચલો 2/7 એટલે આપણે જાણીએ છીએ શું કહી શકાય? 2 * 1/7, અહીંયા આગળ 3 * 1/7, 4 * 1/7, 5 * 1/7 અને 6 * 1/7. હવે આ શોધવાની પણ બે રીતો છે. પહેલા હું તમને સિમ્પલ નોર્મલ રીત છે તમને સમજાવું છું. શું કરવાનું? 1/7 ની જગ્યાએ આ કિંમત મૂકીને 2 વડે ગુણાકાર કરી દઈશું તો આપણને દરેક સંખ્યાની દશાંશ અભિવ્યક્તિ મળી જશે. તો એ ભાગાકાર કર્યો ન કહેવાય. પરંતુ એ રીતે ન કરવું હોય અને ટેકનિક થી શોધવું હોય તો ટેકનિક એ છે કે 2/7 નોર્મલી 2/7 છે તો 2 અંદર એટલે અંદર 0 લઈશું એક્સ્ટ્રા એટલે 7 * 2 = 14. એટલે કઈ સંખ્યા વડે ભાગ ચાલે છે? 2 વડે. કેટલી સંખ્યા વડે ભાગ ચાલે છે? 2 વડે. તો આમાં જ્યાં 2 છે ત્યાંથી શરૂઆત કરવાની, ક્રમમાં લખવાની. 2 8 5 7 પછી આગળ આવી જવાનું 1 4. આ ડાયરેક્ટ એનું સ્વરૂપ તમને મળી ગયું. જો તમે આને 2 વડે ગુણાકાર કરશો તો તમને આ જ જવાબ મળશે. બીજા માટે જોઈએ 3/7 એટલે 3 ની પાછળ 0 લગાવી દઈએ એટલે કેટલા થઈ જશે? 30 થઈ જશે. કેટલા થઈ જશે? 30. 30 / 7 તો 7 * 4 = 28.
કઈ સંખ્યા વડે ભાગ ચાલ્યો હતો 4 વડે માટે અહીંયા આગળ 0 પોઈન્ટ કઈ સંખ્યાથી શરૂ કરવાનું 4 થી 4 2 5 8 7 અને છેલ્લે આવી જશે 1 ક્રમમાં જવાનું આ રીતે 40/7 થશે ત્યાં શું થશે 40/7 તો 7 પંચા 35 કઈ સંખ્યા વડે ભાગ ચાલ્યો ભાગ કઈ રીતે વિચારવાનો આની નજીકની સંખ્યા આવવી જોઈએ આશરે નથી વિચારવાનું 40 દીધા તો 7 એકાને મળ્યો 7 6 42 વધી જાય છે માટે 7 પંચા 35 થી ચલાવવું પડે એટલે કઈ સંખ્યા વડે ભાગ ચાલ્યો કહેવાય 5 વડે તો 0 પોઈન્ટ અહીંયાથી 5 થી શરૂઆત કરીએ તો 5 7 1 4 2 8 જવાબ મળી ગયો આ બંનેની અંદર પણ વાત કરીએ તો અહીંયા આગળ 50 થશે ડાયરેક્ટ 50 તો 7 વડે 70 49 તો કઈ સંખ્યા આવી 7 તો 0 પોઈન્ટ અહીંયા આગળ 7 થી શરૂઆત કરીશું તો 7 1 4 2 8 5 અને અહીંયા આવશે 60 60 ભાગ્યા 7 એટલે 7 ઈઠા 56 એટલે આપણે 8 થી શરૂઆત કરવી પડે તો 8 5 7 1 4 2 આ રીતે તમને દરેક સંખ્યાનું દશાંશ અભિવ્યક્તિ મળી જશે ઓકે નવો દાખલો જોઈએ સમય સંખ્યાઓ 5/7 અને 9/11 ની વચ્ચે આવેલી ત્રણ ભિન્ન અસમય સંખ્યાઓ શોધો સૌથી પહેલા જ્યાં જ્યાં કન્ફ્યુઝન થઈ શકે એવા છે તે મુદ્દાઓ પહેલા તમને સમજાવી દઉં પછી આપણે દાખલો સમજીશું 5/7 અને 9/11 આ બંને સંખ્યાઓ કેવી છે સમય છે આપેલી બંને સંખ્યાઓ સમય છે તેમનો ઉપયોગ કરીને તેમની વચ્ચેની કેવી સંખ્યાઓ શોધવાની છે અસમય ચેપ્ટરની શરૂઆતમાં આપણે બે સમય સંખ્યાની વચ્ચેની સમય સંખ્યાઓ શોધવાનું શીખી ગયા હતા તેમાં આપણે બંનેના છેદ સરખા કરીને અથવા તો ત્રણ સંખ્યાઓ કીધી હોય તો ઉપર નીચે 4 વડે ગુણાકાર કરતા હતા અને એવી રીતે કરીને પછી આપણે વચ્ચેની સમય સંખ્યાઓ શોધતા હતા તે સમય સંખ્યા શોધવાની રીત હતી અહીંયા આપણને કઈ સંખ્યા શોધવાની કીધી છે અસમય એટલે આ ફરક ખાસ સમજજો એના માટે આપણે શું કરવાનું તો જે પણ સંખ્યાઓ આપી છે એ બંને સંખ્યાઓની દશાંશ અભિવ્યક્તિ મેળવવાની તો પહેલા 5/7 ની દશાંશ અભિવ્યક્તિ મેળવીએ તો 5/7 માટે 5 અંદર આવશે 7 બહાર ભાગ નજારાની શૂન્ય વધારાની શૂન્ય લઈશું એટલે દશાંશ ચિહ્ન 70 49 1 વધ્યા 10 7 1 7 3 વધ્યા 30 7 4 28 2 વધ્યા 20 7 2 14 6 વધ્યા 60 7 ઈઠા 56 4 વધ્યા 40 7 પંચા 35 એટલે ફરીથી 5 આખી સંખ્યા રિપીટ થશે એટલે 5/7 ની દશાંશ અભિવ્યક્તિ કહેવાશે 0.714285 તેના ઉપર આપણે ડેશ કરવી પડે હવે 9/11 ની વાત કરીએ તો 9 અંદર 11 બહાર 9 11 કરતા નાના છે તો ભાગ નજારાની શૂન્ય વધારાની શૂન્ય લઈશું તો અહીંયા આવી જશે પોઈન્ટ 11 એકાનો ઘડીએ બોલો 90 થી વધે નહીં તો 11 9 11 9 વધી જશે તો 11 ઈઠા 88 કેટલી શેષ વધી 2 ઉપરથી એક 0 લઈશું તો 20 11 એકા 11 9 શેષ વધી 90 11 ઈઠા 88 2 શેષ વધી 20 11 એકા 11 9 શેષ વધી આમ ચાલુ રહેશે માટે 9/11 બરાબર 0.81 ની ઉપર ડેશ આ બે સંખ્યાઓની વચ્ચેની ત્રણ અસમય સંખ્યાઓ હમણાં જ આપણે શીખ્યા અસમય સંખ્યાઓ કોને કહેવાય તો એવી સંખ્યાઓ જેની દશાંશ અભિવ્યક્તિ અનંત અનાવૃત હોય એટલે કે અનંત સુધી ચાલે પરંતુ એક સરખું જૂથ પુનરાવર્તિત થવું જોઈએ નહીં તો અહીંયા આગળ 5/7 તથા 9/11 વચ્ચેની અસમય સંખ્યાઓ નીચે મુજબ છે આના પહેલા બે અંકો જોઈએ તો 71 આના બે પહેલા અંકો જોઈશું તો 81 71 અને 81 ની વચ્ચે હોય અને પુનરાવર્તિત ન થાય તેવા ત્રણ જૂથ બનાવવાના તો 0.71 થી વધારે તો આપણે 72 થી શરૂ કરી શકીએ તો કે 72 772 772 એટલે કે અહીંયા એક સરખું જૂથ પુનરાવર્તિત થતું નથી એવી રીતે 0.75 6 66 પછી 5
666 પછી 5 4 ટાઈમ્સ 6 આવી રીતે જાતે કોઈ પણ સંખ્યા બનાવી શકાય 0.78778788 આવી રીતે તમે તમારી રીતે બીજી પણ સંખ્યા બનાવી શકો એટલે દરેકના મત પ્રમાણે આવી અનંત અનાવૃત સંખ્યાઓ અલગ અલગ હોઈ શકે ઓકે આગળના મુદ્દા તરફ જઈએ આપેલી સમય સંખ્યાઓને p/q સ્વરૂપમાં દર્શાવો એટલે કે p/q સ્વરૂપમાંથી દશાંશ અભિવ્યક્તિ શીખી ગયા હવે દશાંશ અભિવ્યક્તિમાંથી p/q સ્વરૂપમાં આપણે રૂપાંતરિત કરવાનું છે તો પહેલી સંખ્યા લીધી છે 3.14267 ઓકે તો એને x 3.14267 તમે સમજી ગયા હશો આ કયા પ્રકારનું દશાંશ સ્વરૂપ છે એક્ઝેક્ટલી શાંત દશાંશ છે કેવું છે શાંત દશાંશ અને શાંત દશાંશ સ્વરૂપ હોય એને p/q સ્વરૂપમાં રૂપાંતરિત કરવું ખૂબ જ સરળ રહે કેવી રીતે તો 3 1 4 2 6 7 દશાંશ ચિહ્ન પછી જેટલા અંકો હોય છેદમાં એક પછી તેટલા શૂન્ય મૂકવા પડે તો દશાંશ ચિહ્ન પછી 1 2 3 4 5 સંખ્યાઓ છે તો છેદમાં 1 2 3 4 અને 5 શૂન્ય મૂકી દઈએ એટલે આપણને આ શાંત દશાંશ સંખ્યાનું p/q સ્વરૂપ મળ્યું કહેવાય પરંતુ બીજી સંખ્યા જોઈએ 0.333 અપ ટુ એને p પૂર્ણાંક અને q શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા pq માટે p/q સ્વરૂપમાં દર્શાવો તો આપણે પહેલા જે સંખ્યા આપી છે તેને x બરાબર લઈ લઈએ તો 0.333 અપ ટુ એને શું કહીશું આપણે પરિણામ નંબર 1 ધ્યાનથી જોઈશું તો અહીંયા કેટલા અંકો પુનરાવર્તિત થાય છે તો અમુક વિદ્યાર્થીઓ વિચારશે સાહેબ 1 2 3 4 ચાર અંકો નહીં એક જ અંક 3 3 3 ત્રણ એક જ સંખ્યા છે જે પુનરાવર્તિત થાય છે માટે એક અંક પુનરાવર્તિત થાય છે તો એક અંક પુનરાવર્તિત થાય તો 1 ની પાછળ 1 0 લેવાના એટલે કે 10 વડે ગુણતા શું કરવાનું આપણે 10 વડે ગુણવાનું તો આ પરિણામમાં બંને તરફ 10 વડે ગુણીશું અહીંયા 10 વડે ગુણીશું તો થઈ જશે 10x અને અહીંયા 10 વડે ગુણીશું તો આ દશાંશ ચિહ્ન અહીંયાથી એક સ્ટેપ જમણી બાજુ જતું રહેશે તો 3.333 અપ ટુ તેને કહેવાશે પરિણામ નંબર 2 અહીંયાથી હું થોડીક સરળ રીતે તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું તો હવે આપણે ખાલી એટલું જ કરવાનું જુઓ x અને 10x મોટી સંખ્યા કઈ થાય પરિણામ નંબર 2 વાળી તો એટલું જ ધ્યાનમાં રાખવાનું પરિણામ 2 માંથી પરિણામ 1 બાદ કરતા પરિણામ 1 માંથી પરિણામ 2 બાદ કરવું એનો મતલબ ડાબી બાજુ માઈનસ ડાબી બાજુ બરાબર જમણી બાજુ માઈનસ જમણી બાજુ કરવું પડે તો ડાબી બાજુ છે આપણા માટે 10x માઈનસ આની ડાબી બાજુ છે 1x જેને જમણી બાજુ માઈનસ જમણી બાજુ 3.333 અપ ટુ માઈનસ 0.333 અપ ટુ ચલો 10x માંથી 1x જશે તો અહીંયા કેટલા વધશે 9x આ દશાંશ ચિહ્ન વાળી બાદબાકી કરવાની હોય ત્યારે દશાંશ ચિહ્નની નીચે દશાંશ ચિહ્ન આપવું જોઈએ જે બાદબાકી તમને અહીંયા સમજાવું છું કે 3.333 અપ ટુ માઈનસ આ સંખ્યા લખવાની છે 0.333 અપ ટુ પોઈન્ટ 3 માંથી 3 જશે તો અહીંયા બધે 0 આવી જશે તો અહીંયા માત્ર શું વધ્યું 3 9 અહીંયા ગુણાકારમાં છે સામે ક્યાં જશે ભાગાકારમાં તો x 3/9 હવે ગણિતનો નિયમ એવું કહે છે કે અંશ અને છેદમાં જ્યાં સુધી સાદરૂપ આપી શકાતું હોય ત્યાં સુધી સાદરૂપ આપવું પડે માટે 3 * 3 3 * 9 તો x 1/3 આ રીતે આપણને p/q સ્વરૂપ મળ્યું કહેવાય નવો દાખલો જોઈએ 1.272727 અપ ટુ ને p પૂર્ણાંક હોય તથા q શૂન્યેતર પૂર્ણાંક હોય તેવા pq માટે p/q સ્વરૂપમાં દર્શાવો ઓકે તો પહેલા જે પણ સંખ્યા છે તેને x બરાબર લઈ લઈશું તો 1.272727 અપ ટુ પરિણામ નંબર 1 ધ્યાનથી જોશો તો અહીંયા કેટલા અંકો પુનરાવર્તિત થાય છે 2 અંકો 2 7 એટલે 2 અંકો પુનરાવર્તિત થાય છે તેમ કહેવાય તો 1 ની પાછળ કેટલા શૂન્ય લગાવવા પડશે 2 શૂન્ય એટલે કે 100 વડે ગુણતા
પરિણામ 1 ને 100 વડે ગુણીશું તો અહીંયા આવી જશે 100x અને અહીંયા 100 વડે ગુણીશું 1 ની પાછળ કેટલા શૂન્ય હતા 2 શૂન્ય તો અહીંયાથી દશાંશ ચિહ્ન આપણે 2 સ્ટેપ જમણી બાજુ લઈ જવું પડે એટલે 127.27 અપ ટુ તેને આપણે કહી દઈશું પરિણામ નંબર 2 એક જ પ્રોસેસ પરિણામ 2 માંથી પરિણામ 1 બાદ કરતા પરિણામ 2 એની ડાબી બાજુ 100x પરિણામ 1 એની ડાબી બાજુ x પરિણામ 2 એની જમણી બાજુ 127.27 અપ ટુ માઈનસ 1.27 અપ ટુ અહીંયા 3 વખત છે અહીંયા 2 વખત લખી શકાય એક જ વસ્તુ અપ ટુ છે એટલે ગમે તેની વખત લખી શકાય અને અહીંયા 2 વખત લખ્યા છે તો અહીંયા 3 અને અહીંયા 3 લખું તો પણ ચાલે હવે 100x x એટલે અહીંયા આવશે 99x આ બંનેની બાદબાકી કરીશું તો 127.27 અપ ટુ માઈનસ 1.27 અપ ટુ મેં કીધું ને અહીંયા 3 વખત લખો તો અહીંયા 3 વખત એટલે ત્રીજી વખત 27 તો એ માઈનસ જ થવાના છે કદાચ આમાં 2 વખત છે ને અહીંયા 3 વખત હોય તો ઉપર બીજા 2 લખીને પણ 0 0 તો થઈ જ જવાના હતા માટે અહીંયા 0 0 0 આવી જશે 7 માંથી 1 જશે તો 6 2 અને 1 માટે અહીંયા વધ્યા 126 99 અહીંયા ગુણાકારમાં છે સામે ક્યાં જશે ભાગાકારમાં એટલે 126 ભાગ્યા 99 પણ મેં કીધું હતું કે જ્યાં સુધી છેદ ઉડતા હોય ત્યાં સુધી ઉડાડવા પડે 6 ને 2 8 ને 1 9 3 ના ઘડિયામાં આવે છે 9 ને 9 8 3 ના ઘડિયામાં આવે છે તો 3 વડે 33 3 વડે 42 હજી જોવાનું 4 ને 2 6 3 ને 3 6 3 ના ઘડિયામાં આવે છે 14 તરી 42 અને 3 વડે 11 માટે x બરાબર 14/11 જો તમે 14 અને 11 નો ભાગાકાર કરશો ને તો તમને 1.27 જવાબ મળતો જશે તો આનું p/q સ્વરૂપ આપણને 14/11 મળ્યું કહેવાય નવો દાખલો જોઈએ 0.23535 અપ ટુ ને એ જ રીતે p/q સ્વરૂપમાં દર્શાવવાનું છે x બરાબર 0.23535 અપ ટુ પરિણામ નંબર 1 કેટલા અંકો રિપીટ થાય છે ત્યાંથી જોઈશું તો અહીંયા 2 છે પણ 2 રિપીટ થતા નથી 3535 એટલે બે સંખ્યાઓ પુનરાવર્તિત થાય છે માટે 100 વડે ગુણતા 100 વડે ગુણીશું તો અહીંયા આવી જશે 100x અહીંયા 100 વડે ગુણીશું તો આપણા નિયમ પ્રમાણે 100 વડે ગુણીએ તો પોઈન્ટ અહીંયાથી કેટલા એકમ 2 એકમ જમણી બાજુ ખસે એટલે અહીંયા આવી જશે 23.5353 અપ ટુ પરિણામ નંબર 2 સેમ પ્રોસેસ પરિણામ 2 માંથી પરિણામ 1 બાદ કરતા તો અહીંયા આવી જશે 100x x બરાબર 23.5353 અપ ટુ માઈનસ અહીંયાથી આવી જશે 0.23535 અપ ટુ 100 માંથી 1x જશે એટલે અહીંયા તો 99x ક્લિયર જ છે હવે રહ્યું આ બાદબાકી કરવાની તો 23.5353 અપ ટુ માઈનસ 0.2353 અપ ટુ જો 3 માંથી 3 0 0 0 5 માંથી 2 જશે તો 3 અહીંયા 3 અને અહીંયા આવી જશે 2 એટલે કે 23.3 99 સામે ક્યાં જશે છેદમાં તો x બરાબર 23.3 છેદમાં 99 પરંતુ દશાંશ ચિહ્ન દૂર કરીશું તો x બરાબર 233 છેદમાં આવી જશે 990 આમાં ક્યાંય છેદ ઉડી શકતા નથી માટે આ તેનું p/q સ્વરૂપ કહેવાય તો મિત્રો આજના લેક્ચરમાં અહીંયા સુધી રાખીએ છીએ આનાથી આગળ આવતા લેક્ચરમાં અભ્યાસ કરીશું થેન્ક યુ